મારી વિહેતમાં ફૂલવાડીનો ફૂલ વેણવા જોતો રે ખરેખર આ જેટલાથી ગામમાં સરપંચની ચૂંટણી આવી છે ને એટલાથી તો આ રોમો દારૂ પી પીને તો મારો ફેફસો કોવાવા માંડ્યો અને એવો નશો થઈ જાય છે ને કશું હુજત પડતી નહીં અને દારૂ પીધા પછી તો આખા ગામનો બાદશાહ હોય ને એવું થઈ જાય છે પછી ઉતરી જાય એટલે કોઈ નહીં અત્યારે હાલ તો મારી ગાડી કરીને રતનપુર બોર્ડર બહાર જવાની હવે શાંતિથી ખેતરમાં ઊંઘી ઘેરે જવું નહીં કોઈ નહીં પેલા નારસેંગાય કોઈ રોધ્યું નહીં હોય કોઈ નહીં ઘેર જવું જ નહીં મારી ભૂખ મરી ગઈ છે થોડું ચવાણું ખાધ્યું અને થોડી 4-5 ઠેલી પીધી હવે ખેતરમાં ઠંડો વાયડો આવે છે ઊંઘી જવું 4-5 વાગતાનું રોમા એ રોમા ચાલ જોલિયા જોલિયા હોય હોય આ દેખાતો નહીં આવરો મોટો આવાજ આવાજ ઈહું ગોહો ઓહો હો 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 આ કાર મુખો વાઈ બેઠો છે અલે હું તો ઘરમાં ખોડું છું લે હા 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 અલે છોકરા તું વાઈ બેઠો હું તો આખા ઘરમાં ખોડી વાર્યો લે ચજો તાડું હો ચજો રોમલો ચજો પણ પેલા એ તો કયો આ તેતરાના જેમ ઉડતા ઉડતા ચમ વેલા વેલા આવી ગયા હોતે તમે અલે આબુ પર એવું હતું એટલે આવ્યો છું ચજો તાડું હો ચજો કેમ પેલા ડોહાન જવા દે પેલા મને તો કયો હા ઉભો થા કહું પછી ના ઇમને હું ઉભો ના થઉં ખુરશી બે હાદે લે અરે પણ બોલો તો ખરા ઇમને થોડું બેવા દેતો છું તમને હું અલ્યા હું સરપંચમાં ભાગ લીધો તને ખબર નહીં લે સરપંચમાં ભાગ લીધો ઉભો થા કોઈ ચૂંટણી પાસ થઈ ગયા ખરા તમે હા એ તો કહું પણ ઉભો તો થા મને બે હાદે લે અરે પણ ના બે સરપંચ બનવાનું મારા કરીને બનો તમે સરપંચ પણ ખુરશીમાં હા જો હા કેરમ થાક લાગે બુડા શરમ નહીં આવતી તારા બાપા શીખવાડી નહીં લેતા ના લે ચોથી આઈ ગયા વેલા વેલા ઓય હરખી તે બેવાય જતા નહીં અને હું આ નવું નવું કોક સરપંચ બરપંચ કેવો દે હું સરપંચ હું બોરે બરાબર હા મારા સરપંચ બનવાનું છે તમારો ઘર બના ને કમ્પ્લીટ કરી દો લે કમ્પ્લીટ કરજો કમ્પ્લીટ આમ ધાબા વાળા કરી આલું ઓય ઘેર ખાવા ખોખોય ને સરપંચ માં બનવા ઉભા થઈ ગયા અલ્યા એ તો તાન એવું તો રહેવાનું અને હોબળો દે ઓય વેલા વેલા ચમ આયા તા આ રોમાન કોમ હતું તા ડોહાનું કોમ હ પણ ડોહો તો ખેતરમાં જ આવી યાર તમારા ઘરના વટ કેટલા મારા ઘરમાં તો લગભગ થોડો ઘણો બહાર હતા હાલ એટલે બધા થઈને 27-28 જેવા ઓઠ હા તો એ માટે જ આવ્યો છું એ તો મને મનમાં ડાઉટ પડી જ જીતું કા સૌથી વધારે ઓઠ પારી ગયા હે ને એટલે આવી ગયા વેલા વેલા પોણી બોણી તો લેતા લે પીવામાં લે ના પોણી બોણી લે પોણી બોણી હાલ બી નહીં પેલા અમારી સેવા ચાકરી કરો પછી અમે તમારી સેવા એટલે ચાકરી હાલ આયા પેલા છે જાકડી કઈ નાખું લે તમારી કરવી જ પડે ને હા? બોટલ મંગાવો કોઈ ચાવણું બવણું લાવો ભજીયો લાવો પણ પોણી તો પાલે ઘેર આવેલું મહેમાન પોણી તો પા તને શરમ આવતી રહી લે જાકલે પણ પોણી પાવો આ તો મારો થોડી અને અહીં સરપંચ બન્યા ના ચશ્મા પહેરીને ફરતા થઈ ગયા તમે આ તો ગોડા નિશાન છે એનું નિશાન પેલી નહીં ગોળે ગોળે મુખડે પે કાલા કાલા ચશ્મા આવડા મોટા ચશ્મા પહેરે ખબર પડતી ને ગોડા તને પણ હેનું નિશાન એ તો કયો મને એટલે આવડા મોટા દેખાતા નહીં લે એટલા પેલું ચૂંટણીમાં બટન દબાવવાનું નિશાન તો નહીં કહેતા હા એ નિશાન છે તમે તો ભૂલી ગજબ ના જતો કરી નાખ્યો ભૂલી ના જતો હા આ ચશ્મા ઉપર તારો વટ આલવાનો પણ એમને વોટ નહીં મળે જો આપણી સેવા થશે ને તો આપણે સેવા આલીશું બાકી વોટ બોટ ની આશા ના રાખતા સેવાનું કીધું નહીં ખાલી મને સરપંચમાં આવે ખરે ધબાવાળો ઘરના બનાવો તો ગદ્યા સોમા કાકાને ઓળખા કોણ ઓય 25 વર્ષથી ધાબુ પાડ્યું નહીં અને હવે ધાબુ બનાવી નાખ્યો તમે ખાલી આબા દે આ તો સરપંચ અલગ છે એટલે તને ખબર નહીં ગોડા અને હોબળો કે અને એના સિવાય બીજું શું કરશો તે એ તો બધું તારા બાપાને કૂટું તારા બાપુ ચોખડ તો કે પેલા એ બધું જ જવા દો પણ બૈરું હો ગેલું પડશે આ હા હા આવો સરપંચ ચિયો હલે તો ભાઈ રોગ ગયેલા લે સરપંચ બનવું હોય તો સેવા તો કરવી જ પડે ને હારું હાડે તો જોઈશું પોણી તો લેતાય લ્યા નખો દે પોણી તો લેતાય કોઈ લાવો પણ હરખી તા બેહો કે નકા ખુરશીમાં બેહવાન લાયક નહીં રોમરે પોણી લેતા જલ્દી હા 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 અલ્યા અલ્યા હું કરો લ્યા
અરે આ પોણી લઈને આવ્યો કોણ લઈને લે આ તો કંજુસ્યો લે એક નંબર નો લે ઓય અઠવાડિયાથી તો પોણી આવ્યું નહીં ઘેર માટલો પોણી નહીં આ બુજરીને લઈને આવ્યો જે હતું એ બધું એ એવું છે કશો વાંધો નહીં હું ખાલી સરપંચ માં દેજો આખા દાડાનો 3 વખત પાણી છોડું લે બોર બનાવવાનું કરજો પેલા ગામમાં પોણી બોણી આવતું નહીં ને હા ચેન્નઈ તરસ લાગી હતી ને આટલો ઘૂંટો લઈને આવ્યો તાર બાપો ચોકન હમણાં કહેજે પેલા એ ખેતરમાં હાલ હું ખેતરમાં જઈને આપી હું હંગાત નહીં આવું પાછા હો તારી જરૂર નહીં તારે ડોહાણું જ કામ હું ખેતરમાં જાઉં ને મળી લઉં એનો હા જો જલ્દી મારું બેટું આ કપા વાય હે ને હું બરાબર પસ્તાઈ ગયો હું મારે કપા વાવવા નતા મારે તો ભટા વાવવા નતા ભટા રોજ રોકડી તો આવત હાથમાં હવે કરું તો કરું હવે આવડા મોટા થઈ ગયા છે હથેળીઓ જેવડા જેવડા હવે કરવાનું હું પણ શેરાઈ ગાલીને ભટાઈ ચોકરમાં વાવવાના હેડો હવે તને જે કરમમાં લસ્યું હે મલ હે તાન ઓહો હો સોમા કાકા તમે ચો ઉપડ્યા છો લે સલમાન ખાન જેવા ચશ્મા પહેરી અલ્યા ચોય જતો નહીં લે રોમલા પાન જાઉં છું લે થોડું કોમ છે એટલે અલ્યા સોમા કાકા તમે રોમા કાકા પણ જો તો છો પણ રોમો કાકો તમે હરખી રીતે વાત નહીં કરે ચમ હરખી રીતે વાત નહીં કરે એટલે તમને ખબર ના હોય ને તો કહી દઉં આ સરપંચની ચૂંટણીઓ આવી છે ને તાનથી તો રોમા કાકાની ગાડી ફૂલ ગેરમાં જ હોય તમારે જવું તો જી આવો જોઈ આવો જો ખબર પડશે તમને એવું છે એમ હાર હેડ તું તારું કામ કર તારી અલ્યા રોમલો સકો કોણ છે લ્યા તો જતો રે કોણ લ્યા તો અલ્યા માર વોટિંગ નું થાય લ્યા રોમલા એ રોમા લે કયો છે લે જીવો હને રોમા હા મારે સોગન આ તો સ એટલું ડહીન પડ્યો હન લે કોક ખરેખર મફત નું ગોઘરા વેરવા પડી રહ્યો છે જિંદગી જીવી હોય ને મફત નું મળે એટલે કોણ ના વેરો રોમલા અલે રોમા સોમો આયો લે કોણ છે લે લે સોમો આયો લે નહીં ઓળખતો અરે ચિયો શોમલો આહાહા માતાની સગન એવી મજા આવે છે જિંદગી જીવવાની તો હું તો કહું છું કે 100 મહિને સરપંચની ચૂંટણી આવે તો મજા આવી જાય અલે સરપંચ તો ગોડા મારા બનવાનું છે ઉભો થા અલ્યા એ ચિયો છે લ્યા અરે ચાકરા છે લ્યા અરે આટલું બધું તો ના ડહાય લે ગોડા શરમ આવે લે તને લે પી પીને મરી જઈએ લે ચોકન સુમું અત્યારે આ સરપંચ ની ચૂંટણીઓમાં તો દારૂ ના પીવાય લે નહાડા આવે લે ગોડા હું ચોકન છું અત્યારે હા આ તો કે ચોકન શું કોમામ તો નહીં જતો રે લે શોમાં મને શોમાં જેવું દેખાય ઓરશો ઓબરે ચશ્મા કાઢ નાખો બોલ એમાં તારું જરબુ વપારા હા, હા. ચશ્મા પહેરીને શું આવવાનું આવતું તું મને દેખાતું એ નહીં કોઈ એટલે આ ચશ્મા તો હું એ માટે પહેરીને ફરું છું કે મારે જે નિશાન રાખેલું છે કે આ નિશાન ઓળખ માણસ એ માટે ચશ્મા પહેરીને બતાવવા ફરું છું એટલે હનુ નિશાન ના હના ચશ્મા મને કોઈ સમજણ પડતી નહીં આ. અત્યારે મારા મગન ના જે મોશો ફરે છે બધું ડબલ ના ડબલ દેખાય છે આ ગોડાને મારે સમજાવવું પડશે બરાબર સમજાવવું પડશે આ તો છેનું છોકરું ના એ મને બધું કેવું પડે એ આમ જો અલ્યા આમ હારખી તો આમ બે તો ખરી તારા ધૂંધામાં કોકનું વેરા થુ ખબર ગારો ના બોલે ગાળો સંભળાય છે ગાળો સંભળાય છે ને હું કહું છું હા, કે હું સરપંચ ની ચૂંટણીમાં ઉભો રહ્યો છું બરાબર હા. તારો ભાઈબંધ સરપંચ માં ઉભો રહ્યો છે રોમા તું સરપંચ માં ઉભો રહ્યો એમ હા. આપણા ગામમાં અને જો હું તો તારા પછી બીજા બધા ઉભા રહેશે એનું એ જોવાનું નહીં તારા ભાઈબંધ નો વોટ આલવાનો કે બીજો ના આલવાનો એ વળી પાછું ખબર જો હું તારા ઘેર જતો હા તે પેલો તારો સીઓ હક હા એ બેઠો તો હા. ખુરશી હા એટલે હું તો ઘરમાં ડોચા કે કરી કરીને થાસ્યો પણ કોઈ દેખવાનું નહીં હા. અને પાછળથી બૂમ પાડી કે આમાં આમાં એવું કઈ બૂમ પાડતો તો તારો છોકરો અલ્યા ભાઈ જે વાત કરવાની હોય કર કે મને ફોન નહીં ખબર ફોન મરે વાત કર મજાક ની વાત નહીં કરતો કોઈ લાવ્યો છે ખાવા બાવાનું ખાવાનું ખાવાનું તો હું તને આમ ખવડાવું પેલા તું હું વાત કર્યું હોપર પેલા તે શું કર્યું અરે પોણી માગી તે પોણી નતું એને માટલામ તારા માટલામ પોણી નતું ને પોણી નહીં આવતું 15 દાડોથી અમે જ લોકોના બોર ઉપર ફરવા જઈએ એમ હાર હાર તો તારી હિંમત તાર હું જો હું સરપંચ માં બન્યો રોમાં હા જો તારા ઘરના કેટલા 27-28 વર્ષ છે બરાબર
સકા નહીં હા હા તેવું કરું મારે તારે હે ને મારા અંદર જ વટાળવાનો આ ચશ્માનું નિશાન મિલે કિંમત તારો વટાળવાનો જો તારે ખાલી હું સરપંચ બની જાઉં ને એટલે રોમા ત્રણ ધાબા વાળો ઘર બની આલે તને ત્રણ ધાબા વાળો ત્રણ ધાબા વાળો અને પાણીની પણ મારા ત્રણ નહીં 4 ધાબા વાળો ઘર બની ગયો ના હેલે મેં અંદર પતરા વાળું ઘર સર બારીઓ નહીં કે બાયનો નહીં હું વળી તું કહી કે ચાર બની જા શોમાં હું પીન જાઉં ને ઘેર એટલે મને 4 ધાબા વાળું ઘર દેખાય આ તો એ તો પીન દેખાય કે આ તો હગી વસે અમે હોશમાં છે ને તોય તને દેખાય હે અને ખબર બબ્બે તો ચક્કલીઓ નાખ્યા લે હું ગોડા બબ્બે ચકલ્યો ના ખ્યાલ અને તારે કે પાણી નહીં આવતું ને માટલામાં તારે આટલું પાણી પેલો કંજુસી આટલું પાણી લઈને આવ્યો લે હા તારો સીઓ મારી અરે. વાત પર મારા કોઈ ગોળ ગોળ પૂંટવું નહીં મારું કહેવાનો મતલબ એમ જ છે કે આખા ગામમાં રાશિ ખરો ને તું સોમલો બરોબર અત્યારથી તું સરપંચ બન્યો નહીં આ ગામમાં આટલો બધો હાર શિષ્યો લેવડાવે છે અને તું સરપંચ બની જાય તો અમારે તો કોમ મૂકીને આવી જવું પડે લ્યા અલ્યા વિશ્વાસ કર લે ગોડા અલ્યા જીવતા જીવત મરી જવું પડે લ્યા અમારે તો અલ્યા આવું નહીં કરું લે હું મારા પર વિશ્વાસ કર અને પેલું જ તને બન્યા લે બસ 2 ચકલીઓ નાશે લે આખો દાડો તને પડી જ રજે કુંડા આવડો મોટો હોજ બન્યા ને આખો દાડો પડી જ રજે દારૂ પીન બા મને તારી વાતમાં કોઈ ડબ્બો પડતો નહીં તું કોમ કર તારા સરપંચમાં ભૂરવું નહીં અને તું તારું જે કોમ કરતો હોય કરે જા જે બને એ બનવા દે સરપંચ તું તારું પોતાનું ઘર નહીં બનાવતો ધાબા વાળું તું બીજોને બનાવી આલે ચોથી લાવે લે રૂપિયા તું એટલા બધા અલ્યા આ તો હોમો સરકાર આલે લે ખાલી આમ લખીને આલ દો ને કે ભાઈ અમારા ગામમાં આ સગવડ નહીં એટલે હોમલ્યા સરકાર વાકે નાખી દે રૂપિયા અલ્યા શોમાં હું ભણ્યો નહીં એટલે લખતા હાલ હું આખા ગામમાં હું સરપંચ એટલે હોય તારું કેવું એમ થાય છે તું મને વોટ નહીં આલે લે હા તારા ભાઈબંધને વોટ નહીં આલે લે અને હું બની જઈએ લે સરપંચ તો તારું હું કહી જા લે કોઈ કંકોડીએ તમે ગામમાં સુધારો કરવાના નહીં એ કઈ રોડે તમે સારો બનાવવાના રોડે બધા ખસર થઈ ગયા છે હેડ તો ફાવતું નહીં ધોરા દાવા ઠેહો વાગે છે એવા રોડ થઈ ગયા છે ગામમાં તમે હું કંકોરું કરવાના છો અરે આ રોડ તારા તારું ઘર અમે આગળ થી અમે હમણાં આમ ચમકશે ને દીવાના જેમ એવું તારું ઘર બન્યાલું લે કોઈ પૂછડું તમે કરવાના નહીં અત્યારે વોટ લેવા છો એટલે તમે મને મેઠું તમે મારી કુણીએ ગોળ ચોટાડો છો એટલે હું મારી જીભ કુણીએ પોકવાની નહીં હું ગોળ ખાવાનું નહીં અને આ રોમો ખરો ને મારા 27-28 વોટ છે વોટિંગ એ તો નહીં મળે તો હું જેને હાલવાનું છે ને ચાલવાનું એટલે ખબર પડે કે તમે પારકોના પેલા છો પોતાના નહીં લે અને આમાં તું શોથી પોતાનો થઈ ગયો હા આમ તો ભાઈબંધ કરતો અરે પૂછરામ જો ભાઈબંધ હું તારા વિશ્વાસ કે મારા નેરપણનો ભાઈ હા ને ભાઈબંધ જેવો તે મને 28 વોટ આલશે અને મને એ તો ઘર જ છે એટલે તું મારા પોહન ક્ષેત્રમાં હોકતો આવ્યો અને સરપંચ બની જાય છે મારા ઘર જ પર એટલે હું તને હોકતો તારા ક્ષેત્રમાં આવું અલ્યા અડધી રાતે ગોડા યાદ કરજે હું આયનું ફોડીએ એ માર ભાઈ હમસ કરે આ નાવ તે પીવા બીજા પૈસા ચાલુ 28 વોટ યાર આવું ના કરી યાર હા એટલે પીવાનું હું પૂછ્યો નહીં પીવાનું તો હું ઘણું પીવું છું હમણાં 4 દાડાથી મને ના હોય તો ઘેર પોકારવાનું કરે ને મને ચીરીઓ કરીને ખાઈ ગઈ છે અલ્યા તને ઘેર પોકારું બસ ઘેર પોકારો તને માર પલંગ ઊંઘાર બસ અરે તું જા લેવાથી બગસથી પથારી પહેલા કર હમણાં શોમાં એટલે નહીં મોના લે તું મારી વાત ને નહીં મોના લે અબે તેરે નામ કા કુત્તા પાલું જેટલી વખત કના તો કહું કે મારે તને વોટિંગ નહીં હાલવું દારૂની ફોનમાં તો જો કેવું બોલે હારે તું ને કર મને ઘેર જવું છે એટલે નહીં હાલે લે વોટ લે તું હા આ વોટિંગ તે ક્ષેત્રમાં દોડ્યો લે હું આ ખરા તરકાનો તું મારા પી જાય. છોકરાની બાયરી લઈ આલ તો હું તને વોટિંગ આલું છોકરાની બાયરી છોકરાની બાયરી લઈ આલ મારે ઘર બનાવવાનું છે મારે બધું કશું બધું ઘેર મારે પોઈની ચકલી નહીં મને બધું લાઈક કરી આલ તો પછી હું બધું તને વોટિંગ આલું તને સરપંચ કરાવું અને તું મારા પર ફૂલ વેરજે મારો બાગા ગાડી પર વરઘોડો કાઢીજે પણ બીજું તો તને કદી આ બીજું તો તને કશું અરે કે બે કલે પણ બે લે હું બધું લઈ આલું લે બે અરે યાર રોમા બે લે હું બધું લઈ આલું લે ચિંતા ના કર બધું લઈ આલું મને ઘેર જવું પડશે કોક કરીને ફોલાવું બાયરીનું કહું બધું એ કહી દઉં હા કરું કોક કરું તો પડે રોમા તાર છોકરાની બાયરી લઈ આલું તને 3 ધાબાવાળા ઘર બની આલું 2 ચકલીઓ લઈ આલું અને તું કે ને તો લાખ રૂપિયા તારા ઘેર વાપરવાનું બસ સાચું કે સાચું
લાખ રૂપિયા આલે લાખ રૂપિયા આલું બસ તો કશો હતો નહીં. વોટ આલે ને વોટ તો હું આલે પણ હામાં આલવાનો વોટ? હારજો ચશ્મા રાખે છે એમ કે? ચશ્મા જ રાખે આ પહેરીને જ ચશ્મા તો ફરું હું. અરે તો જૂના ચશ્મા છે. આ તો જૂના હા આ તો લાયો 50 રૂપિયાનો જ લાયો હા હા કશો હતો નહીં. તું હેડવાન કર, હું આવું છું ઘેર. હું કહું હા મામા, હા વોટિંગ તો તને જ આલું રે વોટિંગ તો હું. તું મારો ભાઈબંધ છે, તને વોટિંગ આલે, તને સરપંચ બનાવે બહુ. તું જા ઘેર તારે. પણ લે બોલે ફરી ના જાતો ભાઈ ના ફરી જા તું હોજે ઘેર આવજે. 5 કિલો ચવાનું લઈને જા. કશો વાંધો ને જોડી 2 પેડા લઈને આવ્યો પણ એ મને વટાલજો ઓ માલજો રમત જોઈ લેવા મેં ઓશો ખોલીને જોયા આમ જોયા આમ શોમાં જોયા આમ મેં પહેરવાના આમ કઈ પહેરવાના હું કીધું બીજા ના હાલે લે હો રમાયા આટલું બધું હું તને આલે લે આયા રમાયા મારા ભાઈ નહીં યાર અબે તેરે નામ की कुत्ती मेरे घर पे पालू. તને એક વખત ને 1000 વખત કહેવાનું વોટ આલે. તું આ કદી હેડવાનું કર, હું પણ- આવું છું ઘેર. પણ મને વિશ્વાસ નહીં આવતો યાર તું દાવની ફોન માં બોલા હતી તારું હોજે ઉતરી જાય છે, હોજે શાંતિ ત્યાં મીટિંગ કરી જો આપણે. સારું હા હારું. હું જાઉં હો રોમાં બોલીને ફરતો ના કે પછી ના ફરું, તું જા. હા તું જા. સારું હે હું જાઉં હો તું હેડવાન કરતા આ રસ્તો પકડજે, હું આવું છું શાંતિ શાંતિ. સારું જો અરે સરપંચ બનવા આવ્યા છે. કશું કંકુરાની એ ખબર તો પડતી નહીં. એ તો અત્યારે હારું હારું બોલવાનું. વોટિંગ તો કના અલે એ શોભલા હોજે ઘેર આવે તો 1-2 બાટલા લેતો આવજે. એટલે દારૂની નશિયામાં મીટિંગ હારી થાય. એ વાંધો ને લાય ચિંતા ના કરો હા હા જો હેડો. મને બીજું કોઈ નહીં. અત્યારે આનો ફોફલાવો પડશે મારે. નકર આર્યો ખરો ને અત્યારથી ગામમાં હાર શિક્ષા લેવડાવે છે અને સરપંચ બને છે. એ તો અમારે બે બિસ્તરા ભરીને જતું રહેવું પડે. ના ચીબા દે આર્યો હરખી રીતના. અને પોણી આર્યો 2 ચકલી મેલી આલા. અરે 1 ચકલી મેલી મેં પોણી ના આપવા દે આર્યો. આથું તારી જિંદગી પર શું માં સરપંચ બનવા નીકળ્યો છે. જવા દે ઘેર.